નું શુભ મુહૂર્ત માર્કેટ મુહૂર્ત માત્ર CNBC બજાર પર બજાર બંધ થયાના છેલ્લા કલાકની શું રાખશો રણનીતિ કયા શેર ખરીદશો આજે અને વેચશો કાલે અથવા વેચશો આજે અને ખરીદશો કાલે એની સચોટ મળશે માહિતી સાથે જ મળશે ડીલિંગ સ્વાગત છે એક વાર ફરી માર્કેટ મુહૂર્ત પર આપનું અને નજર કરી લઈએ ગિફ્ટ નિફ્ટીના ઇન્ડિકેશન્સ તરફ તો આજે સવારે સેશનમાં જે આપણને એક સંકેત બનતા દેખાઈ રહ્યા હતા અત્યારે 20,800ની આસપાસ એક નરમાશ સાથેના સંકેત બનતા દેખાઈ રહ્યા છે પરંતુ નિફ્ટી ઇમ્પ્લાઇડ ઓપન જે છે એક મામૂલી એવી મજબૂતી એટલે કહી શકાય કે ઓલમોસ્ટ ગઈકાલના ક્લોઝિંગની આસપાસ જ આપણને એક શરૂઆત જે છે ભારતીય બજારમાં થતી દેખાઈ રહી છે આગળ વધીએ અને હવે આપણા એક્સપર્ટ્સની સાથે ચર્ચા કરીએ ખાસ ચર્ચામાં આપણી સાથે જય પટેલ તો જોડાયેલા છે હવે જોડાઈ રહ્યા છે વિલિયમ ઓનિલના મયુરેશ જોશી મયુરેશજી ગુડ મોર્નિંગ સ્વાગત છે આપનું પણ અને વ્યૂ સૌથી પહેલાં એક માર્કેટ પર ઓવરઓલ કારણ કે એક ઇલેક્શનના જે એક રિઝલ્ટ બાદ માર્કેટમાં ગઈકાલે જે એક આપણને મજબૂતીને જબરદસ્ત નવા લેવલ્સ જે છે એક મેસિવ રેલી જોવા મળી સાથે એક આ સપ્તાહ ઘણું મહત્વનું રહેશે કારણ કે ગ્લોબલ ફ્રન્ટથી પણ જુઓ તો યુએસ ફેડનું ક્યાંક ને ક્યાંક આપણે જોઈશું કે 12 ને 13 ડિસેમ્બરે જે બેઠક છે એક આઉટકમ આવવાનું છે એક ડિસ્કાઉન્ટ કરીને ચાલે છે હવે માર્કેટ રેટ કટને સાથે જ કહી શકાય કે હવે ફોકસ રહેશે ઇલેક્શન બેઝડ આપણે જોઈ રહ્યા છીએ પરંતુ આરબીઆઈ પોલિસી પર પણ નજર રાખવાની છે આ બધા પહેલાં માર્કેટમાં જે એક મજબૂતી આપણે જોઈ રહ્યા છીએ કઈ રીતે તમે જોઈ રહ્યા છો હવે ફંડામેન્ટલ્સ કારણ કે એફઆઈએસ તરફથી પણ એક વિશ્વાસ એક આપણને એક કોન્સ્ટન્ટ જોઈ રહ્યા છીએ વેરી ગુડ મોર્નિંગ અને મારી હિસાબે આઈ થિંક જેટલી એક માર્કેટની સ્ટેબિલિટી છે અને કન્સિસ્ટન્સી છે દેટ ઇઝ પ્રોબ્લી ગેટિંગ રિફ્લેક્ટેડ ઓન બોથ કાઉન્ટ્સ હવે જે પોલિટિકલ મેન્ડેટ આવ્યો છે ઇઝ મચ બેટર દેન વોટ ધ માર્કેટ્સ એક્સપેક્ટેડ પાછું આઈ થિંક બે કાઉન્ટ્સ ઉપર પહેલી વસ્તુ આઈ થિંક જે સ્ટેટ લેવલ ઉપર એક ક્લિયર મેન્ડેટ આવ્યો છે ઇઝ ગિવિંગ અ ક્લિયર ઇન્ડિકેશન કે જે સેન્ટ્રલ ઇલેક્શન્સ હશે બીજેપી વિલ પ્રોબ્લી કમ થ્રુ એઝ ધ સિંગલ લાર્જેસ્ટ પાર્ટી અને એનાથી આઈ થિંક જે સ્ટેટ લેવલમાં એક ડર હતું માર્કેટ્સને કે ઇઝ ધેર એન એક્સેસિવ ચાન્સ ઓફ ફ્રીબીઝ સબસિડાઇઝેશન જે સ્ટેટ બોરોઈંગ પર એક બહુ મોટો ઇમ્પેક્ટ લાવશે અને બીકોઝ ઓફ દેટ સેન્ટ્રલ બોરોઈંગ અને ગ્રોસ બોરોઈંગ્સ ઉપર ઇમ્પેક્ટ આવશે વિચ માઇટ ઓલ્સો ક્રિએટ અ ટેન્ટ ઇન ટર્મ્સ ઓફ ફિસ્કલ ડેફિસિટ મારા હિસાબે આઈ થિંક ધોઝ ફિયર્સ આર પુટ ટુ રેસ્ટ એટ ધીસ જંક્ચર ઓબ્વિયસલી આઈ થિંક થોડા ઇન્સેન્ટિવ્સ અને સબસિડીઝ જે ઓબ્વિયસલી આઈ થિંક લોઅર સ્ટાર્ટ ઓફ સોસાયટીને લાગે ફોર અપલિફ્ટમેન્ટ ઇઝ નીડેડ બટ દેટ વિલ પ્રોબ્લી હેપન ઇન અ કન્સ્ટન્ટ મેનર નોટ પુટિંગ ટુ મચ ઓફ બર્ડન બોરોઈંગ ઉપર અને આપણા ફિનાન્સીસ ઉપર બીજું પાસું એવું છે કે આઈ થિંક જે એડિશનલ ગેપ મળી છે બીજેપીને ઓલમોસ્ટ 143 ઓડ સીટ્સ કમ્પેર ટુ ધ લાસ્ટ ઇલેક્શન ઓફ 4 સ્ટેટ્સમાં રાજ્યસભામાં જે પોઝિશનિંગ હોય ઇન ધ નેક્સ્ટ ફ્યુ યર્સ જે રોટેશન આવશે એમાં આઈ થિંક બહુ સ્ટ્રોંગ થઈ જાય વિચ પ્રોબેબલી મીન્સ કે જેટલા રિફોર્મ વાળા બિલ્સ છે લોઅર અને અપર હાઉસમાં ધેટ કેન પ્રોબેબલી ગેટ પાસ થ્રુ ફાર મોર ઇફેક્ટિવલી તો આઈ થિંક પોલિટિકલી અને જે ઇકોનોમિક ઇમ્પ્લિકેશન્સ છે આ બધી પોલિટિકલ મેન્ડેટનું is being cheered by the street very well. And obviously, I think જેવા global cues છે at this juncture, the expectation is છે કે at some part of the second half of the next financial year માં rate cut start થઈ જશે US માં Indian context માં and even till that point of time આપણા જે GST ના આંકડાઓ છે ઇન્કમ ટેક્સ આંકડાઓ છે PMI છે ઇન્ફ્લેશન અંડર કંટ્રોલ છે macros and micros as I've always been maintaining is far better than the rest of the globe. તો મારી હિસાબે I think stupendous રેલી કાળે જોવા મળી અહીંયાથી નિફ્ટી ઓર broader markets will probably look at stocks અને sectors જ્યાં earnings momentum આવશે
And I think domestic capex themes, domestic consumption themes, I think will remain top of the list. જી, એક ફોકસ ઓવરઓલ એક બનતું દેખાઈ રહ્યું છે અને અન્ય માર્કેટ કરતાં ભારતીય બજાર એક ઘણી સ્ટ્રોંગ પોઝિશન પર હાલ છે. સ્ટોક સ્પેસિફિક અને ઓવરઓલ સંકેતો પર ચર્ચાની શરૂઆત કરીએ મયુરેશજી. તો સૌથી પહેલા આજે હોનાસા કન્ઝ્યુમર પર એક આપનો વ્યૂ જાણીએ, કારણ કે મોટી બ્લોક ડીલની એક શક્યતા બનતી દેખાઈ રહી છે. હોનાસામાં મોટી બ્લોક ડીલ જે થવાની છે, ફાયર સાઇડ ઇન્વેસ્ટમેન્ટ બ્લોક ડીલ દ્વારા હિસ્સો વેચી શકે છે. 1.9% હિસ્સો વેચવાના એક સમાચાર આવતા દેખાઈ રહ્યા છે. કઈ રીતે એક ફંડામેન્ટલ્સ તમે જોઈ રહ્યા છો રિસેન્ટલી લિસ્ટેડ આ કંપનીના? સરસ હતા અને આટલા માટે આઈ થિંક જે ફોલ જોવા મળેલો લિસ્ટિંગ અને પોસ્ટ લિસ્ટિંગ ડેટ પછી આઈ થિંક એક સ્ટ્રોંગ બાઉન્સ બેક જોવા મળ્યો. પણ આઈ થિંક દેર આર ટુ મેની ન્યૂઝ ફ્લોઝ કમિંગ હિયર એન્ડ ધેર. આઈ થિંક ઇવન લિસ્ટિંગ અને આ ક્વાર્ટરમાં એ સાંભળવામાં આવ્યું અને ઓબ્વિયસલી વોઝ શોન બાય નંબર્સ કે આઈ થિંક ઘણી બધી આઈ થિંક ઇન્વેન્ટરી સ્ટોકિંગ કરેલી ડિસ્ટ્રીબ્યુટર અને ડીલર નેટવર્ક પર. તો નંબર્સ કેવી રીતે આવશે ઇઝ ઓબ્વિયસલી ગોઈંગ ટુ બી ધ કી. અને નંબર્સ at these valuations, obviously, I think should outperform street expectations. Obviously, I think જે block deal છે એક overhang બની રહેશે because કેવી રીતે I think price action થશે apart from this block deal will depend on numbers as I said. તો મારા હિસાબે I think personally અને અમારું જે વ્યૂ છે માર્કેટ સ્મિથ ઇન્ડિયામાં we will not venture into this counter at this juncture. I think far better stories to play with broader market. તો એક વ્યૂ જે છે આપણને અહીંયાથી એક બનતો દેખાઈ રહ્યો છે હોનાસાને લઈને. ઓવરઓલ એક બેન્કિંગ પર એક વ્યૂ લઈએ મયુરેશજી, કારણ કે ગઈકાલે આપણે જોયું નિફ્ટી બેન્કે જે એક આઉટ પરફોર્મન્સ બતાવ્યું છે અને એક ખાસી મજબૂતી 1600 અંકથી પણ વધારે મજબૂતી સાથેનું ક્લોઝિંગ આપણે જોયું. આજે કાઉન્ટર્સ ફોકસમાં છે એટલા માટે આપણે ચર્ચા કરીએ. બેંક ઓફ ઇન્ડિયાનો QIP લોન્ચ થવાના સમાચાર આવતા દેખાઈ રહ્યા છે. DCB બેંકના રોકાણનો પ્રસ્તાવ મૂક્યો છે, એને લીધે એક અપડેટ આવતી દેખાઈ રહી છે. પ્રાઇવેટ બેંક્સ PSU બેંકે પ્રાઇવેટ બેંક કરતાં વધારે આઉટપરફોર્મ કર્યું છે ગઈકાલે. તો કઈ રીતે તમે જોઈ રહ્યા છો બેન્કિંગ કાઉન્ટર્સ PSU અને પ્રાઇવેટ? પોઝિટિવ લાગી રહ્યા છે અને મારી હિસાબે આઈ થિંક PSU સ્પેસ તમે જોશો ઇવન આફ્ટર ધ હ્યુજ મૂવ. હવે તમે મૂવ જોશો PSU બેંકમાં તો એકદમ સરસ લાગશે ઇન ધ લાસ્ટ 9 months, 6 months to 1 year. પણ હજી પણ વેલ્યુએશનના હિસાબે આઈ થિંક ઇટ્સ નોટ વેરી એક્સપેન્સિવ. ઘણા બધા મિડ ટિયર PSU બેંક્સ આર ટ્રેડિંગ અ લિટલ બિટ બિલો બુક વેલ્યુ ઓર અરાઉન્ડ ધ બુક વેલ્યુ. SBI જેવું પણ કાઉન્ટર આઈ થિંક ઇઝ ટ્રેડિંગ અરાઉન્ડ 1.1, 1.2 times book value. And this stock has really done nothing. I think તમે એક વર્ષનું I think એક performance જોશો within the PSU space has largely done nothing. So definitely I think તમારા વોચલિસ્ટ ઉપર રાખો. નંબર સરસ હતા. એક્સપેક્ટેશન ઈ જ છે કે I think જેવી રીતે લોન ગ્રોથ આવશે and even if NIMs compress for a couple of quarters કારણ કે ડિપોઝિટમાં હાઇક લેવી જ પડશે આ બધા બેંક્સને. I think asset liability ના હિસાબે I think they are very well placed. Provisionings વધી છે બેલેન્સ શીટ ઉપર. Asset quality pressures have come down. અને RBI is on top of things is the best part કે જેટલી પણ I think unsecured lending છે વધારે provisioning કરો. Risk weighted assets you have to keep on monitoring and reporting to RBI. તો મારી હિસાબે I think જે risk control છે I think is very well managed by the regulator. અને પોતે બેંક્સની બેલેન્સ શીટ બહુ સ્ટ્રોંગ છે આજની તારીખમાં. જેવી રીતે રેટ કટનું સાયકલ સ્ટાર્ટ થશે હોપફુલી ઇન ધ સેકન્ડ હાફ ઓફ ધ નેક્સ્ટ કેલેન્ડર યર, ત્યાંને ક્યાંથી ઇન્ક્રિમેન્ટલ બેનિફિટ છે ઇન ટર્મ્સ ઓફ yields અને NIMs obviously I think એક ઇમિડિયેટ ઇમ્પેક્ટ ઉપર જોવા મળશે and that reflects positively in terms of earnings, both ROAs and ROEs. તો SBI large capમાં PSUમાં Canara Bank within the mid cap PSU names and even private spaceમાં I think Axis Bank has performed exceedingly well. But ICICI Bank definitely તમારા watch list ઉપર રહેવું જોઈએ along with HDFC Bank because they have hardly done anything in the last year and a half. અને મારી હિસાબે I think numbers were decent for the sector as a whole for ICICI HDFC Bank. તો અમે માર્કેટ સ્મિથ ઇન્ડિયા પર ડેફિનેટલી આ બધા બેંક્સના તમારા વોચ લિસ્ટ પર રાખી રહ્યા છીએ. ઓકે, તો એક્સિસ બેંક, ICICI બેંક પ્રાઇવેટમાંથી PSUમાંથી SBI સાથે કેનેરા બેંક પર એક ફોકસ આવતું દેખાઈ રહ્યું છે. અન્ય એક સ્ટોક સ્પેસિફિક વ્યૂ અહીંયાથી લઈએ જઈ. બ્રિગેડ એન્ટરપ્રાઇઝિસ આજે એક રેઝિડેન્શિયલ પ્રોજેક્ટ બનાવવાના જે સમાચાર આવતા દેખાઈ રહ્યા છે એના લીધે ફોકસ બનતું દેખાઈ રહ્યું છે અને રિયલ એસ્ટેટ જે છેલ્લા અમુક સેશન્સથી આપણે જોઈ રહ્યા છીએ જે એક પરફોર્મન્સ રહ્યું છે સેક્ટરનું ગઈકાલે પણ જે એક મજબૂતી આપણને દેખાઈ રહી હતી, કઈ રીતે આ સ્ટોકને જોઈ રહ્યા છો બ્રિગેડ એન્ટરપ્રાઇઝિસ? બ્રિગેડ એન્ટરપ્રાઇઝમાં આપણે પર્ટિક્યુલરલી જોઈએ તો જે છેલ્લા 2 દિવસથી વધારો આવ્યો તો એ સસ્ટેન નથી રહ્યો. 930 ની ઉપર હતું
હાઈ અડીને આવ્યો 930 અને એના પછી બી નીચલા લેવલ્સ પર ગઈકાલના દિવસમાં કેન્ડલ જે લો બની તો હજી મને થોડુંક કન્સર્નિંગ લાગે છે કે નીચલા લેવલ્સ આપણે દિવસોમાં દેખી શકીએ આવનારા દિવસમાં. સો અહીંયાથી 800 ની અરાઉન્ડ જ્યારે પ્રાઇસ આવે તો બાય ઓન ડિપ્સની સલાહ રહેશે. મને હજી લાગે છે થોડુંક ડીપ આવવું જોઈએ એ વખતે બાય કરવાની સલાહ રહેશે બ્રિગેડ એન્ટરપ્રાઇઝને. રિયલ્ટી સેક્ટરમાં બૂમ ડેફિનેટલી છે, સારી અત્યારે સેલિંગ થઈ રહી છે અને સ્ટોક્સ બધા ઓલ ટાઈમ હાઈ પર છે. સો થોડુંક ડીપ આવે તો બાય કરવાની સલાહ રહેશે. સ્ટોકમાં મોમેન્ટમ સારું છે બટ સિન્સ 2 દિવસથી એક સારું ગેપ અપ ઓપનિંગ આપણે દેખી હતી કંઈક 2 દિવસ પહેલા, સો એ સસ્ટેન નથી રહી તો એક ડીપ આવી જોઈએ એ બાય કરવાની સલાહ રહેશે. ઓકે, તો એક વ્યૂ ખાસ કરીને આપણને બનતો દેખાયો છે બ્રિગેડ એન્ટરપ્રાઇઝિસ પર. એકાદ મિનિટનો સમય પણ નથી હવે પ્રી ઓપનિંગને, તો આવી જઈએ સૌથી પહેલા રિકેપ તરફ કે આ સ્ટોક્સ આજે રિએક્ટ કરી શકે છે. હોનાસા કન્ઝ્યુમર આપણે ચર્ચા કરી, ખાસ એક ફોકસમાં બ્લોક ડીલને કારણે રહેશે. બેંક ઓફ ઇન્ડિયા, ડીસીબી બેંક જેવા શેર્સ પણ આપણને આજે એક રિએક્શન બતાવી શકે છે. એમએનએમ ફિનાન્શિયલ બિઝનેસ અપડેટ આવી છે, એને લીધે આજે ફોકસ છે. તો સાથે એમઓઆઈએલ પર પણ નવેમ્બર અપડેટને કારણે એક નજર રાખવાની છે. આઈએક્સ તરફથી પણ નવેમ્બર બિઝનેસ અપડેટ જે આવી છે, કંપનીએ લક્ષ્યાંક અહીંયાથી અચીવ કર્યો છે, એને લીધે નજર રાખવાની છે. સાથે જ બ્રિગેડ એન્ટરપ્રાઇઝિસ, એચસીએલ ટેક, યુનિકેમ લેબોરેટરીઝ જેવા શેર્સ જે છે આજે આપણને સમાચારને કારણે એક ફોકસ બનાવતા દેખાશે. નજર કરીએ આ સાથે જ ગિફ્ટ નિફ્ટી તરફથી હજુ અત્યારે આપણને શું ઇન્ડિકેશન્સ બનતા દેખાઈ રહ્યા છે. મામૂલી નરમાશ આપણને એક જે સવારે આપણે જોયું હતું અત્યારે લગભગ 5% આસપાસનું દબાણ છે. 20,800ની ઉપર નિફ્ટી ઇમ્પ્લાઇડ ઓપન પણ ફ્લેટ, એટલે ઓલમોસ્ટ ગઈકાલના ક્લોઝિંગ સાથે અત્યારે શરૂઆત થતું આપણને એક પ્રી ઓપનિંગ ભારતીય બજારમાં દેખાઈ શકે છે. લેવલ્સ પર આવી હવે 20,700ની આસપાસ આપણે જોઈ રહ્યા છીએ. લગભગ 50 અંકની મજબૂતી સાથે નિફ્ટી માં શરૂઆત થતી જોઈ રહ્યા છીએ. બિટ્સ થોડા સેટલ થઈ રહ્યા છે, લેવલ્સ થોડા નીચે જઈ રહ્યા છે અને સેન્સેક્સમાં જોઈ રહ્યા છે લગભગ 150 અંક આસપાસની મજબૂતી છે અને 69,000ની ઉપર આપણે જોઈ રહ્યા છીએ કે એક શરૂઆત થતી આપણને ખાસ કરીને દેખાઈ રહી છે. આ સાથે નજર કરી લઈએ આગળ સ્ટોક્સ અત્યારે બિટ્સ થોડા સેટલ થાય ત્યાં સુધીમાં અત્યારે સપોર્ટ કરતા દેખાઈ રહ્યા છે. ટીસીએસમાં 2% એક મજબૂતી છે. આઈટીસી, અદાની પોર્ટ્સ, મારુતિ સુઝુકી જેવા શેર્સ છે હાલ આપણને અત્યારે પ્રી ઓપનિંગમાં 1% વધારેની ખરીદારી બતાવી રહ્યા છે. બીપીસીએલ, ટાઇટન, એલએનટીમાં પણ આપણે જોઈ રહ્યા છીએ હાલ મજબૂતી સાથે કામકાજ થતું એક દેખાઈ રહ્યું છે. તો આ બધા શેર્સ છે અત્યારે થોડી ઘણી એક ખરીદારી બતાવી રહ્યા છે, પણ અહીંયા પણ હજુ બિટ્સ થોડા સેટલ થશે. નજર કરી લઈએ ત્યાં સુધીમાં રૂપિયાની એક ઓપનિંગ પર 1 પૈસાની એક નરમાશ સાથે રૂપિયો જે છે આપણને ખુલતો દેખાઈ રહ્યો છે. ત્યાં પણ ઓલમોસ્ટ એક ફ્લેટ જે છે શરૂઆત થતી આપણને જોઈ રહ્યા છે. 83.38ની આસપાસ આપણે જોઈ રહ્યા છીએ અત્યારે રૂપિયામાં જે શરૂઆત થતી દેખાઈ રહી છે. અને નિફ્ટીમાં એક ફરી હવે લાલ નિશાનમાં આવી છે અને 20,600ની આસપાસ ફ્લેટ છે. સેન્સેક્સ પણ ફ્લેટ ટુ પોઝિટિવ છે અને બિટ્સ થોડા સેટલ થશે. ત્યાં સુધીમાં આપણે નજર કરી લઈએ હવે બ્રોકરેજ હાઉસીસના રિપોર્ટ તરફ. સહયોગી તૃપ્તિ કપૂરિયા પાસેથી જાણીએ. તૃપ્તિ, શું છે ડિટેલ્સ? ચાની મારી પાસે આજે 2 જ રિપોર્ટ્સ છે. શરૂઆત આપણે ઝોમેટોથી કરશું તો કે ઝોમેટો પર એચએસબીસીએ ખરીદારીની સલાહ આપી છે અને અહીંયા લક્ષ્યાંક તેમને 140 રૂપિયા પ્રતિ શેર કર્યા છે. તેમનું કહેવું છે કે માર્જિન એક્સપાન્શન માટે 15% ફૂડ ડિલિવરી સીએજીઆરની ખૂબ જ જરૂરત છે અને આવનારા 4-5 વર્ષ માટે સીએજીઆર જે છે તે 25% થી 30% વચ્ચે રહેવા બહુ જ અગત્યની જરૂરત છે. એટલું જ નહીં, તેમનું એ પણ કહેવું છે કે માંગમાં જો ઘટાડો આવે છે અને ફૂડ ડિલિવરી માટે થોડું એક નકારાત્મક જોખમ બની શકે છે કંપની માટે, પરંતુ ક્વિક કોમર્સ બિઝનેસ છે તેના પર તેની અસર પણ જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરીએ આપીએ યુરોકે ફોબસ પર નોમુરાનો મત જાણીશું. તેમને અહીંયા ખરીદારીની સલાહ આપી છે અને ખરીદારી સાથે તેમને કવરેજ શરૂ કર્યું છે અને લક્ષ્યાંક તેમને 568 રૂપિયા પ્રતિ શેર કર્યા છે. તેમના મતે તેમનો જે મેઇન બિઝનેસ છે વોટર પ્યોરિફાયરનો બિઝનેસ છે તેના પોટેન્શિયલને વધારવા માટે તેઓ ખાસ ફોકસ કરી રહ્યા છે અને તેના પર તેઓ વધારે તૈયારી કરી રહ્યા છે અને FY26 માટે ઇપીસી જે છે તે 36 ગણો રહેવાના તેઓ અંદાજ આપી રહ્યા છે અને તેના જે વેલ્યુએશનમાં પણ રિકવરી તેમને જોવા મળી રહી છે અને અને FY23-26 માટે જે રેવન્યુ સીએજીઆર જે છે તે 12% રહેવાની પણ તેઓ અપેક્ષા રાખી રહ્યા છે. એટલે બંને રિપોર્ટ જે જાહેર થયા છે તેના પર આજે આપણે ખાસ એક્શન જોવા મળી શકે છે અને તેના પર આપણે ખાસ નજર પણ રાખવી જોઈએ. આભાર આપનો સમગ્ર માહિતી માટે. તો બ્રોકરેજ હાઉસીસના રડાર પર આ કાઉન્ટર્સ આપણને આવતા દેખાઈ રહ્યા છે. આપણા અન્ય એક્સપર્ટ હવે આપણી સાથે જોડાઈ ગયા છે, પ્રુડન્ટ બ્રોકિંગ સર્વિસીસના પ્રદીપ ઓચંદાની. તો ચર્ચાની શરૂઆત એમની સાથે કરીએ. પ્રદીપ, ગુડ મોર્નિંગ, આપનું પણ સ્વાગત છે. અને વ્યૂ અત્યારે જે રીતે એક શરૂઆત આપણે જોઈ રહ્યા છીએ, ગઈકાલે એક મેસિવ રેલી આપણને માર્કેટમાં નિફ્ટી બેંક, સેન્સેક્સ, મિડ કેપ બધા જ ઇન્ડેક્સ અને સ્ટોક સ્પેસિફિક પણ દેખાણી. આજે જે શરૂઆત અત્યારે જોઈ રહ્યા છીએ પ્રી ઓપનિંગ બિટ્સ જો કે થોડા સેટલ થશે, પરંતુ કઈ રીતે વ્યૂ આપની સ્ટ્રેટેજી રહેશે આજે? આભાર. ગુડ મોર્નિંગ એવરીવન.
સો જે સ્ટ્રેટેજી અત્યાર સુધી આપણને છેલ્લા 1 મહિનાથી સોલિડ રિટર્ન આપી રહી છે એ જ સ્ટ્રેટેજી આપણે કન્ટિન્યુ કરીશું. ટ્રેલિંગ સ્ટોપ લોસ સાથે 19,250 થી આપણે લોંગ રહેવાની સલાહ આપી રહ્યા છીએ સતત દર્શક મિત્રોને. એક પછી એક ટાર્ગેટ અચીવ થઈ રહ્યા છે. આઈ થિંક હવે નેક્સ્ટ જે ટાર્ગેટ આવશે એ 20,850 અને 21,000ના રહેશે. ઓન ધ લોવર સાઈડ જે ગઈકાલનો ગેપ અપ ઓપનિંગ છે એ ગેપ ઓન ધ લોવર સાઈડ એક ડિસન્ટ સપોર્ટનું કામ કરશે. એટલે એ સેન્સમાં ફ્રાઈડેના જે હાઈએસ્ટ લેવલ છે 20,300ની નજીકના એને આપણે એક ઇમિડિયેટ સપોર્ટ તરીકે માનીને પોઝિટિવ વ્યૂ હોલ્ડ કરીશું. નિફ્ટી બેંકમાં એક આઉટ પરફોર્મન્સની આપણે વાત લાસ્ટ વીક ઇનિશિએટ કરી હતી જ્યારે પ્રાઇવેટ સેક્ટર બેંક્સમાં એક સોલિડ મોમેન્ટમ જોવા મળ્યું હતું ઘણા સમય પછી, અને એ જે આઉટ પરફોર્મન્સ છે એ કન્ટિન્યુ કરી રહ્યું છે. ગઈકાલે 3.5%ની એક મોટી અપમૂવ જોવા મળી. આમાં મારા હિસાબે 47,000 અને એના પછી 47,500ના ટાર્ગેટ પોસિબલ છે આગામી દિવસોમાં. આમાં પણ ગઈકાલનું જે ગેપ અપ ઓપનિંગ છે એ ગેપ સપોર્ટનું કામ કરશે. ઓબ્વિયસલી ગઈકાલે એક મોટી સ્ટીપ અપમૂવ હતી એટલે આ જે ગેપ છે થોડીક નીચે છે, અને એ ગેપ જે ગઈકાલનો લો છે 45,500થી લઈ અને એના પછી ફ્રાઈડેનો ટોપ લગભગ 44,950. તો આ એક ગેપ છે ઓન ધ લોઅર સાઈડ નિફ્ટી બેંક માટે સપોર્ટનું કામ કરશે. તો આઈ થિંક કોઈ પણ કોન્સોલિડેશન અથવા ડીપ આવશે તો ફ્રેશ બાઇંગ કરી શકાય, અને એક્ઝિસ્ટિંગ લોંગ જે આપણે સપોર્ટ લેવલ મેન્શન કર્યા એને ધ્યાનમાં રાખીને હોલ્ડ કરી શકાય. એક વ્યૂ ખાસ કરીને એક સ્ટ્રેટેજી ઓવરઓલ આપણને નિફ્ટી બેંક પર બનતી દેખાઈ રહી છે. આસિફભાઈ, એક અન્ય સ્ટોક્સ પર ચર્ચા કરીએ પહેલા ટ્રેડિંગ કોલ્સ જાણીએ જઈ. શરૂઆત આપની સાથે કરીએ. તો પહેલો ટ્રેડિંગ કોલ રહેશે મિન્ટા કોલ પર. કાલે ઓટો એન્સિલરીઝમાં એક સારું મોમેન્ટમ દેખ્યું હતું. ઓલમોસ્ટ કાલ તો બધા સેક્ટર્સમાં હતું, બટ ઓટો એન્સિલરીઝમાં એક સારું આપણે અપસાઇડ દેખ્યું કાલના દિવસમાં. વોલ્યુમ સારું છે આ સ્ટોકમાં, અને મને લાગે છે 374ની અરાઉન્ડ આ સ્ટોક ચાલી રહ્યો છે. મને લાગે છે અરાઉન્ડ 398 સુધીનો આપણે ટાર્ગેટ આ સ્ટોકમાં દેખી શકીએ. વીકલી ચાર્ટ અને ડેલી ચાર્ટ પર બંનેમાં સારી હાયર લોની પેટર્ન બની રહી છે, અને નિયરલી ઓલ ટાઈમ હાઈ લેવલ પર અત્યારે ચાલી રહ્યો છે. સો આ સ્ટોકમાં બાય કરવાની સલાહ રહેશે. મિન્ટા કોર્પ પર 398નો ટાર્ગેટ અને 360નો સ્ટોપ લોસ રાખીને આ સ્ટોકમાં ટ્રેડ કરી શકીએ. સો મિન્ટા કોર્પ વુડ બી માય ફર્સ્ટ શેર. અને બીજો જે છે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા, જસ્ટ અ સેકન્ડ. સો સેન્ટ્રલ બેંક ની વાત કરીએ તો એમાં બી એક અપસાઇડ આપણે દેખ્યું. વીકલી અને ડેલી ચાર્ટ પર બી એક સપોર્ટ લઈને આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. 48.3 આસપાસનું લેવલ છે. કાલે જે કેન્ડલ બની એ બ્રેકઆઉટ આપ્યું છે પ્રીવિયસ રેઝિસ્ટન્સને જે નવેમ્બર મંથની હતી, અને અહીંયાથી મને લાગે છે જે વોલ્યુમ છે આરએસઆઈ સારા લેવલ પર છે. ઓવરસોલ્ડ તરફથી ઉપર આવી છે, ક્રોસઓવર આપ્યું છે, પોઝિટિવ ક્રોસઓવર બતાવ્યું છે. તો આ સ્ટોક પર બાય કરવાની સલાહ રહેશે. ટાર્ગેટ અરાઉન્ડ 51.5નો રાખીને આ સ્ટોકમાં આપણે ચાલીને જઈએ, અને સ્ટોપ લોસ 46નો રાખીને આ સ્ટોક પર ટ્રેડ કરી શકાય. સપોર્ટ સ્ટ્રોંગ છે, અને આ બંને સ્ટોકમાં મને લાગે છે અપસાઇડ મોમેન્ટમ આજના દિવસમાં બી આપણે કેરી ઓન થતા દેખી શકીશું. ઓકે, તો બે કાઉન્ટર્સ મિન્ટા કોર્પ 398 લક્ષ્યાંક મળી શકે છે. 360ના સ્ટોપ લોસ સાથે એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા 51.5 લક્ષ્યાંક અને 46ના સ્ટોપ લોસ સાથે એક સ્ટ્રેટેજી બનતી દેખાઈ રહી છે. પ્રદીપ, આપના ટ્રેડિંગ કોલ્સ જાણીએ. તો દિવાળીના દિવસે સંવત વીકમાં એક ફેડરલ બેંક આપણે સ્ટોક આપ્યો હતો. એમાં સબસિક્વન્ટલી 155ના હાઈ બન્યા પછી કરેક્શન જોવા મળ્યું, અને સ્ટોક 145ના સપોર્ટ લઈ 34 ડીએમએનો સપોર્ટ લઈને ફરીથી રિબાઉન્ડ થયો છે. ગઈકાલના સેશનમાં એક આર્લી ચાર્ટ્સ પર ફ્રેશ બ્રેકઆઉટ કન્ફર્મ થયો છે. ડેલી ચાર્ટ્સ પર પણ તમે જુઓ ક્લોઝિંગ બેઝિસ પર નવો ઇન્ટરમીડિયેટ હાઈ છે, એક ઇન્વર્સ હેડ એન્ડ શોલ્ડર ફોર્મેશન પણ ઇન પ્લેસ છે. તો ફેડરલ બેંક પર ફરી આપણે એક પોઝિટિવ લઈશું. ગઈકાલનો ક્લોઝ 154 છે. 149 રૂપિયા 50 પૈસાનો સ્ટોપ લોસ રાખી 161 રૂપિયા 50 પૈસાના ટાર્ગેટ્સ માટે લઈ શકાય. રિયલ એસ્ટેટ સ્પેસનું ડીએલએફ બીજું પીક રહેશે. લગભગ 6 થી 7 દિવસના નેરો રેન્જમાં કોન્સોલિડેશન પછી ગઈકાલે એક આર્લી ચાર્ટ્સ પર ફ્રેશ બ્રેકઆઉટ કન્ફર્મ થયું છે. 649નો ક્લોઝ છે. 629નો સ્ટોપ લોસ રાખી 675ના ટાર્ગેટ્સ માટે ડીએલએફને લઈ શકાય. બે રેકમેન્ડેશન માટે ટાઈમ ફ્રેમ 3 થી 4 સેશનનો છે, અને આ સ્ટોક અમે મારા ક્લાયન્ટ્સને પણ રેકમેન્ડ કરેલા છે. 3 થી 4 સેશન્સ માટે ફેડરલ બેંક 149.50 સ્ટોપ લોસ, 161.50ના લક્ષ્યાંક બનતા દેખાઈ રહ્યા છે. રિયલ એસ્ટેટમાંથી ડીએલએફ 629નો સ્ટોપ લોસ અને 675 સુધીના લક્ષ્યાંક તમને ડીએલએફ બતાવી શકે છે. ઓવરઓલ ચર્ચાને આગળ વધારીએ. મયુરેશજી, આઈટી સેક્ટર, કારણ કે ગઈકાલે માર્કેટ આટલા વધી રહ્યા હતા ત્યારે થોડું કરેક્શન આપણને આ સેક્ટરમાં દેખાઈ રહ્યું હતું. અત્યારે જોઈ રહ્યા છીએ શરૂઆતી બિટ્સમાં તો મજબૂતી આપણને કંપનીઓ બતાવી રહી છે. ટીસીએસ, એચસીએલ ટેક જેવા શેર્સ અત્યારે એક ખરીદારી આપણને કરતી બતાવી રહ્યા છે. ઇન્ફોસિસમાં પણ એક મામૂલી એવું પરંતુ એક મજબૂતી આપણને દેખાઈ રહી છે. આ સેક્ટર તમે ઓવરઓલ આપણે ઘણીવાર ચર્ચા કરી છે લાર્જ કેપ વર્સેસ મિડ કેપ, કઈ રીતે આપનો વ્યૂ રહેશે?
હજી પણ મોમેન્ટમમાં છે અને મારા હિસાબે આઈ થિંક ધ મોમેન્ટમ વિલ વેરી વેલ કન્ટિન્યુ, કારણ કે નંબર્સ કમ્પેર ટુ લાર્જ કેપ્સ ડેફિનેટલી સારા હતા અને મેનેજમેન્ટ કોમેન્ટ્રીઝ વર સાઉન્ડિંગ ફાર મોર પોઝિટિવ, ઓર્ડર ફ્લોઝને લઈને, પ્રાઇસિંગ એન્વાયરમેન્ટને લઈને અને રેવન્યુ ગ્રોથને પણ લઈને, કે ડોલરમાં હોય કે કોન્સ્ટન્ટ કરન્સી ટર્મમાં હોય. ક્યાં ને ક્યાં આઈ થિંક જેટલું પણ વેજ હાઇક્સનું એક સાયકલ છે ઇઝ લાર્જલી બિહાઇન્ડ, એટલા માટે જેટલા પણ ઇબેટ માર્જિન્સ ઉપર પ્રેશર હતા, those should largely go behind. But the sector is now probably heading into the weakest part. થર્ડ ક્વાર્ટરમાં ક્રિસમસ વાળા હોલિડેઝ હોય અને ફોર્થ ક્વાર્ટરમાં ક્લાયન્ટ ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગનો એક ડિસિઝન થઈ જાય. ઇફ ધ એક્સપેક્ટેશન ઇઝ ઓફ અ સોફ્ટ લેન્ડિંગ યુએસમાં અને યુરોપમાં જેવી રીતે એક રિકવરી જોવા મળી છે, સેકન્ડ હાફ ઓર ધ સેકન્ડ હાફ ઓફ ધ કેલેન્ડર યર ઓર ફર્સ્ટ હાફ ઓફ ધ નેક્સ્ટ ફિનાન્શિયલ યરમાં રિકવરી જોવા મળશે અને આટલા માટે આઈ થિંક મિડ કેપ આઈટીનું જે મોમેન્ટમ છે એ કદાચ યથાવત રહી શકશે. તો ક્યાં ને ક્યાં આઈ થિંક મિડ કેપ આઈટી ડેફિનેટલી મોમેન્ટમમાં છે, વેલ્યુએશન્સ ડેફિનેટલી મોંઘા છે કમ્પેર ટુ લાર્જ કેપ આઈટી, પણ સ્ટોક્સ લાઇક સાયન્ટ, persistent can continue doing well now. કેપમાંથી સાઇન્ટ, persistent સિસ્ટમ એક ફોકસમાં. ફરી માર્કેટ તરફ આવીએ, કારણ કે એક પ્રી ઓપનિંગમાં આજે આપણે એક ઓલ ટાઈમ હિટ પર જોઈ રહ્યા છીએ સેન્સેક્સ અને નિફ્ટી. નજર કરી લઈએ અત્યારે નિફ્ટીના લેવલ્સ તરફ, તો 20,800 પાર અત્યારે 125 અંકની મજબૂતી સાથે આપણને કારોબાર થતો દેખાઈ રહ્યો છે. સેન્સેક્સ પણ અત્યારે 69,170 પર આપણે જોઈ રહ્યા છીએ મજબૂતી સાથેનો કામકાજ આપણને દેખાઈ રહ્યો છે. પ્રી ઓપનિંગમાં જ્યારે આટલી અત્યારે મજબૂતી આપણે જોઈ રહ્યા છીએ, ત્યારબાદ નિફ્ટી સેન્સેક્સનો રેકોર્ડ ઊંચાઈ પર છે. નિફ્ટી બેંક પણ આપણે પ્રી ઓપનિંગમાં જ એક રેકોર્ડ પર જોઈ રહ્યા છીએ. ત્યાં લેવલ્સ છે અત્યારે 46,900 આસપાસના છે. 450 અંકનો એકવાર ફરી અત્યારે આઉટ પરફોર્મન્સ આપશે નિફ્ટી બેંક આજે, એ એક સંકેત આપણને હજુ પ્રી ઓપનિંગમાં જ બનતા દેખાઈ રહ્યા છે. અન્ય તરફ નજર કરીએ તો બજાર અત્યારે એક નવા શિખર પર ખુલવાના, એટલે ઓપનિંગ પણ આપણને એક ખાસી મજબૂતી સાથે થશે, એક નવા લેવલ્સની સાથે એના પર પણ એક ફોકસ રહેશે. 5 મિનિટનો સમય બાકી છે. સ્ટોક સ્પેસિફિક ચર્ચા આગળ વધારીએ. જય, બીપીસીએલ અત્યારે નિફ્ટી ગેઇનરમાં લગભગ 2% આસપાસની ખરીદારી આપણને બતાવી રહ્યું છે. કઈ રીતે જોઈ રહ્યા છો બીપીસીએલ ચાર્ટ પર? ઓએમસી સ્ટોકમાં બધામાં એક રિલી સ્ટ્રેન્થ, બહુ સારી સ્ટ્રેન્થ બતાવી છે. 337 થી 461 નું જે જર્ની છે બહુ સારી છે અને હજી બી મને લાગે છે સ્ટોકમાં સ્લોલી સ્ટેડીલી મોમેન્ટમ બન્યું રહેશે. ઇવન ગઈકાલે મેં કીધું હતું કે આ સ્ટોકમાં કોશિયસનેસ સાથે ટ્રેડ કરવું જોઈએ. 493 સુધીનું લેવલ મને લાગી રહ્યું છે, બટ જે કેન્ડલ બની રહી છે બધી બહુ ઓવર ઓપ્ટિમિસ્ટિક છે અને આરએસએ બી ઓવરબોર્ડ ઝોન તરફ છે, તો થોડું કોશિયસનેસ જાળવવું જોઈએ. ફ્રેશ ખરીદારી કરતા પહેલા આપણે સ્ટોપ લોસ અને ટાર્ગેટ બંને નિર્ધારિત કરીને આ સ્ટોક્સમાં જવું જોઈએ, પર્ટિક્યુલરલી ઓએમસીસમાં, બીકોઝ રેલી બહુ આવી ગઈ છે અને જેની પાસે પોઝિશન છે એને ચિંતા કરવાની જરૂર નથી, એને હોલ્ડ કરીને આ સ્ટોકમાં ચાલી શકે અને અરાઉન્ડ 490 ની જોડે આવે છે સ્ટોક, તો થોડુંક પ્રોફિટ બુક કરવાની બી સલાહ રહેશે. ઓકે, 490 આસપાસ પ્રોફિટ બુક પણ કરવાની એક સલાહ આવતી દેખાઈ રહી છે. ત્યારબાદ નું કાઉન્ટર ફોકસમાં છે પ્રદીપ. એચયુએલ અત્યારે 7% આસપાસ એની મજબૂતી જોઈ રહ્યા છે. એચયુએલ 2,637 પર ટ્રેડ થતો આપણને દેખાઈ રહ્યો છે. કઈ રીતે જોઈ રહ્યા છો ચાર્ટ પર આ કંપની? લાંબા સમયના અંડરપરફોર્મન્સ પછી સ્ટોકમાં 200 DMA ના મેજર હર્ડલ ક્રોસ થયા છે ફ્રાઈડેના સેશનમાં લાસ્ટ વીક, અને ગઈકાલે મોમેન્ટમ બિલ્ડ થયું છે, ફર્ધર એક્સટેન્ડ થયું છે. આઈ થિંક આ સ્ટોકમાં અપમૂવ છે, એક્સટેન્ડ થઈ શકે. નેક્સ્ટ મેજર ટાર્ગેટ અથવા રેઝિસ્ટન્સ દેખાઈ રહ્યો છે લગભગ 2780 નો આવશે. એના રેકોર્ડ હાઈ જે બન્યા હતા સપ્ટેમ્બર 2021માં, અને એના પછીના ટોપ્સને કનેક્ટ કરી તો એ ટ્રેન્ડ લાઇન 2780 ની આજુબાજુ હર્ડલ પ્રોવાઈડ કરશે. એટલે અહીંથી 180 પોઈન્ટની એક ક્લીન રન મને દેખાઈ રહી છે આગામી થોડાક સપ્તાહમાં. ઓન ધ લોવર સાઈડ જે સપોર્ટ છે 200 DMA નો આપણે ધ્યાનમાં રાખ્યું છે, જે અર્સવાઇલ એક રેઝિસ્ટન્સ તરીકે કામ કરી રહ્યો હતો. એટલે 2550-2560 ના સપોર્ટને ધ્યાનમાં રાખીને 2780 ના ટાર્ગેટ્સ માટે એચયુએલ ને બાય કરી શકાય. ઓકે, ખરીદારીની સલાહ અહીંયાથી એચયુએલ પર આવતી દેખાઈ રહી છે. મયુરેશજી, રિલાયન્સ પર એક વ્યૂ લઈએ. હેવી વેઇટ રિલાયન્સ અત્યારે 0.5% આસપાસની ખરીદારી ત્યાં પણ બતાવી રહ્યું છે. જે ઇમ્પોર્ટન્સ આપણે જાણીએ છીએ કે ખાસ કરીને વેટેજ નિફ્ટી બેંક માટે કંપનીઓનું રહ્યું છે, એચડીએફસી બેંક, રિલાયન્સ જેવા શેર્સ એક ખાસી એક મજબૂતી બતાવી રહ્યું છે. તો રિલાયન્સ ફંડામેન્ટલ્સ તમે કઈ રીતે જણાવશો? ચાર બેસિક ડિવિઝન્સ છે. જે રિફાઇનિંગ વાળો ડિવિઝન્સ છે એમાં જે ફીસ્ટોકનો ઓપ્શન છે એ ઘણા બધા છે રિલાયન્સ માટે, અને આટલા માટે જે સિંગાપોર જીઆરએમ્સમાં આઉટ પરફોર્મન્સ વિલ કન્ટિન્યુ. જે રિટેલ જે ટેકનિકલ એરર ફરી એમની સાથે કનેક્ટ કરીશું. જય, ચાર્ટ સમજી લઈએ રિલાયન્સના તમારા સાઇડથી કઈ રીતે વ્યૂ રહેશે?
તો રિલાયન્સના ચાર્ટ બહુ એટ્રેક્ટિવ લાગી રહ્યા છે, પર્ટિક્યુલરલી જ્યારે 2400 નું લેવલ ક્રોસ કર્યું એના પછી આ સ્ટોકમાં એક સારી અપસાઇડ દેખાઈ રહી છે. પ્રીવિયસ રેઝિસ્ટન્સ એને ક્રોસ કરીને આ સ્ટોક ચાલે છે. જો કે નિફ્ટીનો હેવી વેટ સ્ટોક છે, સો મૂવ આપણે સ્લોલી સ્ટેડીલી આ સ્ટોક્સમાં દેખી શકીશું. મને લાગે છે કે હવે 2500 સુધીનું એક ટાર્ગેટ આ સ્ટોકમાં આપણે દેખી શકીએ. ટુ બી પ્રિસાઇઝ કે 2485 સુધી ટાર્ગેટ પહેલું જઈ શકે અને 2500 નું આપણે અરાઉન્ડ ભાવ આવી શકે આ મહિનામાં, પર્ટિક્યુલરલી સેન્ટર રેલીમાં આપણે દેખી શકીશું. સો બેઝિકલી 2500 સુધીનું ટાર્ગેટ માટે આ સ્ટોકને ટ્રેડ કરવો જોઈએ. રિલાયન્સ હેવી વેટ છે તો આમાં મૂવ એટલા ફાસ્ટ નહીં આવે જે કમ્પેરેટિવલી આપણે મિડ કેપ્સ ને સ્મોલ કેપમાં દેખી શકીએ. બટ અહીંયાથી બી મને અપસાઇડ લાગી રહ્યો છે. કોઈને આ સ્ટોકમાં ટ્રેડ કરવો તો 2400 ના સ્ટોપ લોસ રાખીને આ સ્ટોકમાં ટ્રેડ કરી શકે. ઓકે, 2400નો સ્ટોપ લોસ અહીંયાથી રિલાયન્સ પર બનતો દેખાઈ રહ્યો છે. એકાદ મિનિટનો સમય બાકી છે. નજર કરી લઈએ હવે ઇન્ડેક્સ તરફ. 20,800ની ઉપર હજુ પણ મજબૂતી યથાવત. નિફ્ટીમાં 125 અંકથી વધારેની તેજી સાથે કારોબાર થતો જોઈ રહ્યા છે. સેન્સેક્સ પણ અત્યારે 300 અંકથી વધારેની મજબૂતી. બંને ઇન્ડેક્સે આજે એક નવા રેકોર્ડ પણ બનાવ્યા છે. પ્રી ઓપનિંગમાં જ અત્યારે 69,160ની ઉપર મજબૂતી. મિડ કેપ જુઓ, 250 અંક મજબૂતી ત્યાં પણ છે. સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ 0.5% આસપાસની તેજી છે. સાથે નિફ્ટી બેંકમાં પણ લગભગ 450 અંકની મજબૂતી સાથે એકવાર ફરી આઉટ પરફોર્મન્સ જે છે આવતું આપણને દેખાઈ રહ્યું છે. સ્ટોક સ્પેસિફિક પણ ખાસી એક પોઝિટિવિટી છે. તો જોવાનું એ રહ્યું કે માર્કેટમાં આજે કયા લેવલ્સ પર આપણને એક શરૂઆત ખાસ કરીને દેખાશે. જે સંકેતો આજે સવારથી આપણને બનતા દેખાઈ રહ્યા હતા મામૂલી એવી મજબૂતીના, પરંતુ એની સામે જે લેવલ્સ પર આપણને પ્રી ઓપનિંગ થતું દેખાઈ રહ્યું છે, તો ફોકસ હવે રહેશે કે આટલી મજબૂતી જે છે ખુલતાની સાથે આપણને બજારમાં યથાવત દેખાશે કે કેમ. જે લેવલ્સ પર પ્રી ઓપનિંગમાં આપણે નવા રેકોર્ડ્સ જે છે ઇન્ડેક્સમાં નિફ્ટી, સેન્સેક્સ, નિફ્ટી બેંકના જોઈ રહ્યા છે. શરૂઆત પર ખાસ એક ફોકસ રહેશે કે ગઈકાલની આટલી મજબૂતી બાદ આજે કઈ રીતે આપણને કરેલી જોવા મળે છે. હવે સ્ક્રીન પર આપણે ઓપનિંગ તરફ. નિફ્ટી 20,760ની ઉપર એક 5%થી વધારેની મજબૂતી સાથે આપણે શરૂઆત થતી જોઈ રહ્યા છીએ. સાથે નિફ્ટી બેંક પર નજર કરી લઈએ, 46,720ની ઉપર ત્યાં પણ આપણે જોઈ રહ્યા છીએ એક મજબૂતી. 350 અંકથી વધારેની મજબૂતી, એક આઉટ પરફોર્મન્સ. અત્યારે બજાર નવા શિખર પર આપણને અત્યારે ખુલતું જોઈ રહ્યા છીએ. માર્કેટમાં જે રીતે આપણે એક લેવલ્સ જોયા છે, નિફ્ટી પર નજર કરી લઈએ ફરી, કારણ કે નિફ્ટી પણ રેકોર્ડ ઊંચાઈ પર આપણને ખુલતી જોઈ રહ્યા છીએ. ખાસ કરીને નિફ્ટીમાં જે લેવલ્સ અત્યારે ઓપનિંગમાં આપણને 20,720ની ઉપર જોઈ રહ્યા છીએ, 5% આસપાસની મજબૂતી નવા લેવલ્સની સાથે. મિડકેપ તરફથી પણ એક મજબૂતી અત્યારે દેખાઈ રહી છે. 43,970ની આસપાસ 51 અંકની મજબૂતી મિડકેપ ઇન્ડેક્સ પણ આપણને બતાવી રહ્યું છે. સેન્સેક્સ જ્યાં આપણે પ્રી ઓપનિંગમાં નવા લેવલ્સ જોયા હતા, તો ત્યાં પણ 69,000ની ઉપર આપણે મજબૂતી જોઈ રહ્યા છીએ. ઓવરઓલ ઇન્ડેક્સ મજબૂત છે તો સ્વાભાવિક સ્ટોક સ્પેસિફિક અત્યારે એક્શન પોઝિટિવ દેખાઈ રહી છે. 1721 શેર્સ વધી રહ્યા છે, માત્ર 330 શેર્સ આપણને ડિક્લાઇન તરફ દેખાઈ રહ્યા છે. તો એક સેલિબ્રેશન જે અત્યારે માર્કેટમાં થઈ રહ્યું છે, નવા લેવલ્સ ઇન્ડેક્સ હાઈ પર હાઈ બનાવતા આપણને દેખાઈ રહ્યા છે. નજર કરી લઈએ હિટમેપ તરફ, તો સ્ટોક્સ જે છે કઈ રીતના અત્યારે એક ચાલ આપણને બતાવી રહ્યા છે. તો ખાસ કરીને જે શરૂઆતમાં આપણે જોયું હતું પ્રી ઓપનિંગમાં જે સ્ટોક્સ અત્યારે નિફ્ટીમાં મજબૂતી બતાવી રહ્યા હતા, હિટમેપ પર એકવાર નજર કરી લઈએ, સ્ક્રીન પર લાવીએ તો ખાસ કરીને નેસ્લે સાથે અપોલો હોસ્પિટલ, HDFC બેંક, BPCL, ભારતી એરટેલ, SBI, UPL બધા જ આપણે જોઈ રહ્યા છીએ મજબૂતી સાથે અત્યારે ગ્રીન ઝોનમાં છે. તો સામે વિપ્રો મજબૂત છે, પરંતુ ટેક મહિન્દ્રા ઘટાડા સાથે કામકાજ છે. બ્રિટાનિયા, ONGCમાં આપણને મજબૂતી દેખાઈ રહી છે. TCS, એશિયન પેઇન્ટ્સ, ડોક્ટર રેડ્ડીઝ પણ આપણે જોઈ રહ્યા છીએ. માર્કેટ અત્યારે જ્યારે ઓલ ટાઈમ હાઈ પર ઊભા છે, તો આ સ્ટોક્સ ખરીદદારી બતાવી રહ્યા છે. સામે આઈશર મોટર્સ તમે જોઈ રહ્યા છો, કોલ ઇન્ડિયા, કોટક મહિન્દ્રા બેંક, JSW સ્ટીલ, NTPC જેવા શેર્સ. હિન્ડાલ્કો આજે મેટલ થોડું એક દબાણ બનાવી રહ્યા છે, ત્યાં આપણને ઘટાડા સાથેનું કામકાજ થતું દેખાઈ રહ્યું છે. અન્ય શેર્સ પર નજર કરી રહીએ, ટાટા મોટર્સ, ITC, સિપ્લા, રિલાયન્સ, HUL, મારુતિ બધી જગ્યાએ ખરીદદારી આપણને યથાવત જે છે એને રહેતી દેખાઈ રહી છે. ઓવરઓલ સ્ટોક્સ આટલા વધી રહ્યા છે. માર્કેટમાં નવા એક લેવલ્સ જોયા છે. પ્રદીપ, જાણીએ આપણી પાસેથી 20,750ની ઉપર એક મજબૂતી સાથે જે આપણે એક બજારમાં શરૂઆત થતી જોઈ રહ્યા છીએ, એક નવા લેવલ્સની સાથે નિફ્ટીએ એક રેકોર્ડ બનાવ્યા છે જે ઓપનિંગમાં, કઈ રીતે વ્યૂ રહેશે આપનો? તો શરૂઆતમાં આપણે વાત કરીએ એ જ સ્ટ્રેટેજી આપણે કન્ટિન્યુ રાખીશું. ટ્રેલિંગ સ્ટોપ સાથે લોંગની 20,850ના આપણે લેવલ મેન્શન કર્યા હતા, એ નેક્સ્ટ ટાર્ગેટ રહેશે ને પછી 21,000ના નેક્સ્ટ ટાર્ગેટ તરફ નિફ્ટી આગળ વધશે. ટ્રેલિંગ સ્ટોપ લોસની રણનીતિની જે આપણે વાત કરી હતી, તો એમાં ગેપની આપણે વાત કરી હતી, તો એ ગેપ જે ગઈકાલનો હાયર ઓપનિંગ હતું એમાં 20,500 ગઈકાલના લો છે અને ફ્રાઈડેના હાઈ
20,290 એટલે 20,390 એટલે 20,500 20,300 એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન બની જાય છે ટ્રેડિંગ લોંગ્સ માટે. તો આ એક સ્ટોપ લોસ સાથે લોંગ હોલ્ડ રાખવાની રણનીતિ આપણે અપનાવીશું. બેંક નિફ્ટી અમને લાગે છે કે આઉટ પરફોર્મ કરી રહેશે કે કન્સિડરિંગ કે એક સારો એવો ફેઝ આપણે અંડર પરફોર્મન્સનો ફેઝ જોયો હતો ને આમાં જે એના રેકોર્ડ હાઈ બન્યા હતા જુલાઈમાં 46,370ના એ હમણાં રિસેન્ટલી જ ક્રોસ થયા છે. તો એ સેન્સમાં એક વધારે સારો રિસ્ક રિવોર્ડ રેશિયો નિફ્ટી બેંકમાં છે. ઓબ્વિયસલી આમાં પણ એક સ્ટીપ રનઅપ જરૂરથી આવ્યું છે, પણ ઓવરઓલ ફોર્મેશનને જોતા નિફ્ટી બેંક એક વધારે સારું આઉટ પરફોર્મન્સ બતાવી શકે. તો આમાં મારા હિસાબે 48,000નો અમે એક નેક્સ્ટ મેજર ટાર્ગેટ લઈને ચાલી રહ્યા છીએ. તો એ ટાર્ગેટ માટે નિફ્ટી બેંકમાં પોઝિટિવ રાખી શકાય. આમાં જે સપોર્ટ છે એ મંડે એટલે કે ગઈકાલનો જે ઓપન ગઈકાલનો જે લોએસ્ટ લેવલ છે 45,480નો એનો એક સપોર્ટને ધ્યાનમાં રાખીને નિફ્ટી બેંકમાં પણ પોઝિટિવ હોલ્ડ કરી શકાય. ઓકે, એક વ્યૂ ઓવરઓલ એક પોઝિટિવ ને જે રીતે એક બજારમાં આપણે મજબૂતી સાથે શરૂઆત થતી જોઈ રહ્યા છીએ, તો ખાસ કરીને એક ફોકસ ત્યાં બનતું દેખાઈ રહ્યું છે. ત્યારબાદ નજર કરીએ જે શરૂઆતમાં એક મજબૂતી અત્યારે બતાવી રહ્યા છે ડૉક્ટર રેડ્ડીઝ અને ઓવરઓલ ફાર્મા પર. મયુરેશજી આપની પાસેથી વ્યૂ લઈએ. અપોલો હોસ્પિટલ પણ અત્યારે હેલ્થકેર કાઉન્ટર્સ પણ તમે જુઓ તો એક ખરીદદારી આપણને બતાવી રહ્યા છે. કઈ રીતે આ સ્પેસ જે છે તમે જોઈ રહ્યા છો ફંડામેન્ટલ્સ એના? છે અને મારા હિસાબે આઈ થિંક કાલે પાર્ટિસિપેશન નહીં થયું કારણ કે આઈ થિંક હાઈ બીટાનું પાર્ટિસિપેશન હતો કાલે. પણ જનરલી તમે જોશો કે આઈ થિંક જેટલા પણ કન્સર્ન્સ હતા ઓબ્વિયસલી આઈ થિંક યુ હેવ ટુ સ્ટીક વિથ બેટર ક્વોલિટી નેમ્સ આ સ્પેસમાં. અને એટલા માટે આઈ થિંક વિધિન ધ સ્પેસ એઝ વી ઓલવેઝ મેન્ટેન સન ફાર્મા જેવી કંપની જેના પાસે હવે કન્ટિન્યુ કરો હોલ્ડ કરવા માટે જે સ્પેશિયલાઇઝડ પાઇપલાઇન છે સન ફાર્મા માટે that is expected to get monetized at some point in the next few quarters. And that will have a huge impact in terms of numbers. ક્યાં ને ક્યાં I think જેટલી પણ R&D spend છે towards the specialty pipeline એક રેન્જમાં છે and that range is very well accepted by the markets. અને જે approvals આવશે કદાચ along with resolutions FDA affected plantsમાં એક કિકર બની જાય. Obviously, hospital stocks also are in focus. ક્યાં ને ક્યાંથી leadership stocks like Apollo Hospital, Max Healthcare as an example. The expectation છે of generally inpatient volumes expected to increase, lifestyle diseases હોય અને જે opt out surgeries કરતા હતા પહેલા I think that proportion should probably go up significantly. Medical tourism is a big factor જે બધા હોસ્પિટલ્સને એડ કરશે અને ઘણી બધી હોસ્પિટલ્સ જે બેડ એડિશન કરી રહી છે is happening in a very asset light model. જેના કારણે આઈ થિંક ઘણું બધું કેપેક્સ બેલેન્સ શીટ ઉપર નહીં આવે અને ઘણું બધું લેવરેજ નહીં આવે which probably creates a better impact in terms of cash flows. તમારી સાથે સન ફાર્મા, અપોલો હોસ્પિટલ, મેક્સ હેલ્થકેર ડેફિનેટલી તમારા નજર ઉપર હોવું જોઈએ. ઓકે, તો બધા કાઉન્ટર્સ જે છે ઓવરઓલ હેલ્થકેર ફાર્મા પરથી એક ફોકસ બનતું દેખાઈ રહ્યું છે. અન્ય કાઉન્ટર્સ તરફ જઈએ, ફોકસ જે આવતું દેખાઈ રહ્યું છે નિફ્ટીના શેર્સ. ત્યારબાદ થોડું મિડ કેપ પર જઈએ. નિફ્ટીમાં અત્યારે અન્ય જે શેર એમએનએમ પર જઈ ચાર્ટ પર નજર કરો, લગભગ 1% આસપાસની મજબૂતી અત્યારે આપણને દેખાઈ રહી છે. એમએનએમ કઈ રીતે તમે જોઈ રહ્યા છો કંપનીને? એમએનએમમાં આપણે જોઈએ તો અત્યારે બહુ નેરો કારોબાર ચાલી રહ્યો છે. કાલના દિવસમાં બી ડોજી કેન્ડલ બની હતી અને આજે અપસાઇડ દેખાઈ રહ્યો છે જે 1% અરાઉન્ડ છે. સો આ રેન્જ બ્રેકઆઉટનું રાહ જોઈ રહી છે. એક રેક્ટેન્ગ્યુલર કોન્સોલિડેશન દેખાઈ રહી છે. આને બ્રેકઆઉટ આપે છે 1675 નું લેવલ છે, તો મને અપસાઇડ સારી દેખાઈ રહી છે. ઓટો સેક્ટરમાં ઓલરેડી આપણે જેટલું નિફ્ટી અપસાઇડ ઇન્ડિકેટ કરતું હતું, મને બી ઓટો સેક્ટર, બેંક અને રિયલ્ટી સ્પેસ ત્રણેયમાં અપસાઇડ દેખાઈ રહ્યું છે. સો એમએનએમ પર વ્યૂ મારો બુલિશ છે અને હાયર હાઈ હાયર લો પેટર્ન બી બની રહી છે મંથલી ચાર્ટ પર. સો ઓવરઓલ થોડું પોઝિશનલી આ સ્ટોકમાં મને બન્યા રહેવાનું સલાહ રહેશે અને 1800 થી 1900 ના ટાર્ગેટ આપણે પોઝિશનલી આ સ્ટોકમાં જોઈ શકીએ. તો કીપ હોલ્ડિંગ ધીસ અને ફ્રેશ બાઇંગ કરવું હોય તો સ્ટોપ લોસ અરાઉન્ડ 1600 નો રાખીને આ સ્ટોકમાં ટ્રેડ કરી શકાય છે. ઓકે, ફ્રેશ લોંગ માટે 1600 સ્ટોપ લોસ અને હોલ્ડ કરી શકો છો 1800 થી 1900ના લેવલ્સ માટે. બીએચએલના ચાર્ટ પર પ્રદીપ વ્યૂ લઈએ, કારણ કે ખુલતા જ એક 52 વીક હાઈ બન્યા છે 178ના લેવલ્સ. એકવાર ફરી આજે એક મજબૂતી અને સાથે એક વોલ્યુમ બેઝડ રેલી છે. ખાસા વોલ્યુમ્સ પણ આ કંપની બીએચએલ બતાવી રહી છે. તમે કઈ રીતે જોઈ રહ્યા છો? એના મંથલી ચાર્ટ પર મેજર બ્રેકઆઉટ 90ના લેવલ પર આવ્યું હતું જ્યારે એક કપ એન્ડ હેન્ડલ ફોર્મેશનનું બ્રેકઆઉટ કન્ફર્મ થયું હતું. એટલે ત્યારથી લઈને આપણે એક સતત દરેક શોમાં જ્યારે પણ આ સ્ટોક પર વ્યૂ આપવાનો આવે છે ત્યારે પોઝિટિવ વ્યૂ મેન્ટેન કર્યો છે. આઈ થિંક આ સ્ટોક છે એમાં એક મેજર આપણે મલ્ટી યર અથવા ઇનફેક્ટ મલ્ટી ડેકેડલ અંડર પરફોર્મન્સ જોયું છે. બેલના જે ઓલ ટાઈમ હાઈ બન્યા હતા 2007માં બન્યા હતા 390ના,
તો મારા હિસાબે આ જે મેજર અંડર પરફોર્મન્સ પછી જે બ્રેકઆઉટ કન્ફર્મ થયા છે લોંગર ટર્મ ચાર્ટ્સ પર, આ સ્ટોક પર આપણે એક મલ્ટી યર પોઝિટિવ વ્યૂ રાખી રહ્યા છીએ. નેક્સ્ટ મેજર ટાર્ગેટ અમે 204 લઈને ચાલી રહ્યા છીએ. આખો જે ફોલની આપણે વાત કરી 2007 લઈને, એનું એક 50% રિટ્રેસમેન્ટ લેવલ છે, ને એ ક્રોસ થાય તો પછી 248 એક 61.8% રિટ્રેસમેન્ટ લેવલનો નેક્સ્ટ ટાર્ગેટ હોરાઇઝન પર આવશે. તો એક ટ્રેલિંગ સ્ટોપ લોસ સાથે લોંગ હોલ્ડ કરવાની રણનીતિ આપણે કન્ટિન્યુ રાખીશું. વેરી શોર્ટ ટર્મ લોંગ્સ માટે હવે આજની અપમૂવ પછી 167 પર સ્ટોપ લોસ ટ્રેલ કરવો જોઈએ, અને થોડાક એક મીડિયમ ટર્મનો વ્યૂ હોય તો આઈ થિંક 145 એક રિલેવન્ટ સપોર્ટ રહેશે. 145 એક સપોર્ટ અહીંયાથી BHL માટે આવતો દેખાઈ રહ્યો છે. મેટલ પર એક વ્યૂ, મયુરેશજી, આજે એક ઘટાડો જ્યારે આટલી મજબૂતી અને રેકોર્ડ બનતા જોઈ રહ્યા છીએ, કાઉન્ટર્સ ઘટી રહ્યા છે. ટાટા સ્ટીલ 0.5% નીચે, JSPL, ટાટા મેટાલિક્સ, હિન્ડાલ્કો, સેલ, JSW સ્ટીલ, હિન્દુસ્તાન કોપર, બધી જગ્યાએ આપણને એક વેચવાલી જે છે આવતી દેખાઈ રહી છે. કઈ રીતે જોઈ રહ્યા છો આ સેક્ટરને? ચાઇના ફેક્ટર ઇઝ ધ બિગેસ્ટ ફેક્ટર આ સેક્ટર માટે, અને આઈ થિંક ચાઇનીઝ ઇઝ ધ ચાઇનીઝ માર્કેટ, હાઉસિંગ માર્કેટ તમે જોશો એવરગ્રાન્ડનું જે ક્રાઇસિસ થયું છે, there is some expectation કે રેઝોલ્યુશન કેવી રીતે પાસ થશે બેન્કર્સને લઈને, અને આઈ થિંક that entire real estate financing market is through a mess. અને આટલા માટે જેટલું પણ ઇન્ટરનલ કન્ઝમ્પશન થાય કમોડિટીઝને લઈને, સ્પેસિફિકલી મેટલ્સ, ફેરસ હોય, નોન ફેરસ હોય, that goes for a toss. તો રિકવરીમાં પણ થોડો ટાઈમ લાગવાનો છે, that is a given. અને આટલા માટે આઈ થિંક જે LME ઉપર સબડ્યુડ પ્રાઇસીસ છે મેટલ્સના, સ્ટીલના પ્રાઇસીસ હોય, એલ્યુમિનિયમ હોય, ઝિંક હોય, have all shown a declining trend quarter on quarter. At some stage in the next year, I think Chinese markets will make a comeback. પણ ત્યાર સુધી મારા હિસાબે આઈ થિંક જે એક એક્સપેક્ટેશન હતી in terms of a big China stimulus, a very big China stimulus impact, that has probably not come. Prices LME ઉપર કદાચ constrained રહેશે because of all these factors. અને ત્રીજું પાછું આઈ થિંક because of a slowdown that we're probably expected to see global economies માં, અને ગ્રેજ્યુઅલ રિકવરી, કન્ઝમ્પશન થોડું ઓછું થશે ઘણી બધી મેટલ્સમાં. તો આઈ થિંક જે ડોમેસ્ટિક ઓરિએન્ટેડ કંપનીઝ છે જેની બેકવર્ડ ઇન્ટિગ્રેશન છે, they will relatively perform better, કારણ કે at least volume growth will be better for these companies. Domestic consumption માટે realizations, even if they are a little bit lower, જે global benchmark માં છે, input costs are also on the lower side if you are backward integrated. They have shown some increase, but પાછું I think because of all these factors કદાચ એક રેન્જમાં જ બેસાડે છે, which probably means થોડું leverage create થશે in terms of better volumes created internally. And આટલા માટે I think જે domestic oriented companies છે which are having a better mix and a backward integration, એના ઉપર ફોકસ રાખો. પણ મારી હિસાબે I think metal companies will largely move in a very broad range going forward. તો એક વ્યૂ અને ફોકસ ખાસ કરીને અહીંયાથી આ કંપની ઉપર બનતો દેખાઈ રહ્યો છે. જે નેક્સ્ટ કંપની છે જ્યાં પણ આપણે 52 વીક્સ આવી જોઈએ એ છે CESC લિમિટેડ. અત્યારે 111 આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. 113ના નવા લેવલ્સ આજે આપણે જોયા છે. કઈ રીતે જોઈ રહ્યા છો? વોલ્યુમ્સ ખાસા જનરેટ થયા છે CESCમાં. જી જી, હેલો, યા. સો CSC નો ચાર્ટ બહુ એટ્રેક્ટિવ લાગી રહ્યો હતો, પર્ટિક્યુલરલી વીકલી ચાર્ટ, બીકોઝ જે કેન્ડલ બની હતી ગઈકાલના દિવસમાં એ એટ ધ એન્ડ ઓફ ધ ડે હાઈ હતું, અને હજી બી મને લાગે છે આ સ્ટોકમાં જે આજનું મોમેન્ટમ આવ્યું, બ્રેકઆઉટનું મોમેન્ટમ છે, અને આ કન્ટિન્યુ રહી શકે છે. સો કોઈને ફ્રેશ ખરીદારી કરવી હોય તો હજી બી કરી શકે છે, બીકોઝ રેલી હજી બહુ આવી નથી આ સ્ટોકમાં, અને કન્ટિન્યુ થઈ શકે છે 130 સુધી. સો CSC વુડ બી અ બાય એટ ધીસ લેવલ, બટ સ્ટોપ લોસ રાખીને આપણે ચાલવાનું છે, સિન્સ બજાર ઓલ ટાઈમ હાઈ પર છે. સો 105 નું સ્ટોપ લોસ રાખીને આ સ્ટોકમાં ટ્રેડ કરીએ આપણે 130 ના ટાર્ગેટ માટે. ઓકે, 130 આ લક્ષ્યાંક અહીંયાથી બનતા દેખાઈ રહ્યા છે CSC પર. ત્યારબાદનું કાઉન્ટર અદાની પાવર પર પ્રદીપ વ્યૂ લઈએ. ત્યાં પણ આજે એક ફરી ખરીદદારી અને એક વોલ્યુમ્સ પણ ખાસા જોઈ રહ્યા છે. 2.5% વધારે મજબૂત છે અદાની પાવર. તમે કઈ રીતે સ્ટોક સ્પેસિફિક વ્યૂ રાખો છો? અદાણી પેકની જ્યારે પણ વાત આવી છે ત્યારે અદાણી પાવર અને અદાણી પોર્ટને અમે એક ફેવરેટ કાઉન્ટર ગણાવ્યા છે, અને અમારી ગણતરી હતી કે આ બે કાઉન્ટર એમના જે પ્રી હિન્ડનબર્ગ રિપોર્ટના આવ્યા પહેલાના જે હાઈ હતા એ આ બે સ્ટોક રિક્લેમ કરી શકે, અને અદાણી પાવરે ઓલરેડી આ લેવલ છે રિક્લેમ કરી લીધા છે અને ઉપર ચાલી રહ્યો છે. આઈ થિંક ટ્રેલિંગ સ્ટોપ લોસ સાથે લોંગ હોલ્ડ કરવાની રણનીતિ અપનાવીશું. ઓલરેડી આ વર્ષે 58-59% જે મૂવ જોઈ લીધા છે આપણે. ઓન ધ લોઅર સાઈડ હવે જે સપોર્ટની આપણે વાત કરી રહ્યા છીએ એ 34 DMA નો આપણે વોચઆઉટ કરીશું, જે લગભગ 414-415 રીજનમાં છે. ઓન ધ હાયર સાઈડ 494 જે ગઈકાલના ટોપ છે એ ક્રોસ થાય છે તો પછી 510 થી 515 નેક્સ્ટ ટાર્ગેટ પોસિબલ છે. ઓકે, તો
વ્યૂ અહીંયાથી બનતો દેખાઈ રહ્યો છે આ કંપનીઓ પર ખાસ કરીને એક ફોકસ. મયુરજી, છેલ્લું એક સેક્ટર ચર્ચા કરીએ છીએ, સિમેન્ટ. એક મજબૂતી ખાસી આજે આ શેર્સ પણ બધા બતાવી રહ્યા છે. ઇન્ડિયન હ્યુમ, અંબુજા સિમેન્ટ, જેકે સિમેન્ટ, એસીસી, બધી જ બાજુ આપણે જોઈ રહ્યા છીએ કે ખરીદદારી 1.5% પણ વધારેની એક મજબૂતી સાથે આપણને કામકાજ દેખાઈ રહ્યું છે. આ સ્પેસ લોંગ ટર્મ માટે તમે કઈ રીતે જોઈ રહ્યા છો? નહીં, હવે એક ક્લિયર મેન્ડેટ આવી ગયો છે અને એટલા માટે જે ઇકોનોમિક રિફોર્મ્સ છે that is expected to continue in the next few years. Having said that, મારી હિસાબે આઈ થિંક જેટલું એક કન્ઝમ્પશન પેટર્ન છે, જેટલા કેપેસિટીઝ આવશે નવા, અને જેટલું કન્ઝમ્પશન છે ઇન ટર્મ્સ ઓફ ઇન્ફ્રા સ્પેન્ડિંગ, હાઉસિંગ, જે મોટા કન્ઝ્યુમર્સ છે સિમેન્ટના, that is going to continue ગવર્મેન્ટ લેવલ ઉપર અને પ્રાઇવેટ લેવલ ઉપર પણ. આટલા માટે યુટિલાઇઝેશન લેવલ્સ આર ડેફિનેટલી ગોઈંગ ટુ ઇન્ચ અપ. ઇનપુટ કોસ્ટ થોડા વધ્યા છે and that has created an impact પાછલા ક્વાર્ટરના નંબર્સમાં. પણ relatively I think because crude prices and diesel prices are expected to stay in the range, ક્યાં ના ક્યાં I think જે overall cost structure છે એ definitely ઓછું થશે, along with expectations કે demand strong રહેવા કારણ operating leverage along with realization growth should be relatively better quarter on quarter. તો મારી હિસાબે I think one sector that you should have in your portfolios, અમારા watch list ઉપર obviously leaders like Gujarati large caps માં અને mid cap માં JK Cement છે. ઓકે, તો એક વ્યૂ અહીંયાથી બનતો દેખાઈ રહ્યો છે ઓવરઓલ આ સેક્ટર પર, આ કંપની ઉપર એક ફોકસ. લાસ્ટ એક કાઉન્ટર જઈ આપની પાસેથી જાણીએ, ખાસ કરીને ઓવરઓલ બેન્કિંગ પર આપણે ચર્ચા કરી છે, પરંતુ એક્સિસ બેંક અત્યારે જોઈ રહ્યા છીએ પ્રાઇવેટ બેંક્સમાંથી સૌથી વધારે અહીંયા મજબૂતી લગભગ 2% આસપાસ ખરીદદારી થતી દેખાઈ રહી છે. એક્સિસ બેંકના ચાર્ટ પર આપની સલાહ લઈએ. સંદીપજી, મોર્નિંગમાં જ આપણે વાત થઈ હતી એચડીએફસી બેંક, એક્સિસ બેંક, એ બધામાં બ્રેકઆઉટ લેવલ ચાલી રહ્યા છે અત્યારે. વીકલી ચાર્ટ પર બી આમાં એક દેખીએ તો જે હાઈ લોની પેટર્ન ક્લિયરલી વિઝિબલ છે, સુપર ટ્રેન્ડ લાઇન બી ઉપર છે અને જે મૂવિંગ એવરેજીસ છે એની બી ઉપર કન્ટિન્યુઅસલી ટ્રેડ કરી રહ્યો છે. સો અહીંયાથી બી મને લાગે છે મોમેન્ટમ અપસાઇડ તરફ કેરી ઓન થઈ શકે. એક્સિસ બેંક ઓલરેડી 1000ની ઉપર જ્યારથી આવ્યો ત્યારથી સસ્ટેન થતું હતું અને હજી બી સસ્ટેન થાય છે. સો અહીંયાથી આપણે જોઈએ તો 1230 સુધીનું લેવલ મને લાગે છે આ સ્ટોકમાં આવી શકે. થોડું ટાઈમ લેશે, બટ એક બે દિવસમાં નહીં, પણ એક વીકની અંદર આપણે માનીને ચાલીએ 1230 નું લેવલ આવશે. સો એક્સિસ બેંક ઉપર બાયની સલાહ રહેશે. ઇવન ઇન્ડસલેન્ડ બેંક બી મને સ્ટ્રેન્થ બતાવી રહી છે. સો ઇન્ડસલેન્ડ બેંક વુડ બી ઓલ્સો બાય પ્રાઇવેટ સ્પેસ. સો આ બંને બેંક્સ પર નજર રાખીને જવું જોઈએ અને બાય કરવું જોઈએ. ઓકે, એક્સિસ બેંક અને ઇન્ડસઇન્ડ બેંક પર એક ફોકસ પ્રાઇવેટ બેન્કિંગમાંથી. એ સાથે રજા લેવાનો સમય થયો છે. મયુરેશજી અને જય આપની પાસેથી જય ડિસ્ક્લોઝર્સ જાણીએ. સો બહુ બધા સ્ટોક્સ આજે આપણે ડિસ્કસ કર્યા છે. ડિસ્કસ કરેલા સ્ટોક મેં મારા ક્લાયન્ટ્સને રિકમેન્ડ કરેલા હોઈ શકે છે. નિવેશકોને સલાહ છે કે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને બજારમાં નિવેશ કરવો. થેન્ક યુ ચાંદનીબેન. શુભ. જી મયુરેશજી, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ. જેટલા પણ સ્ટોક્સની ચર્ચા કરી, મારા પોતાની કઈ હોલ્ડિંગ નથી, બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા હશે. ક્લાયન્ટ્સ મે ઓર મે નોટ હેવ પોઝિશન ઇન ધ સ્ટોક ડિસ્કસ. પ્લીઝ કન્સલ્ટ યોર ફાઇનાન્શિયલ એડવાઇઝર બિફોર ઇન્વેસ્ટિંગ એન્ડ થેન્ક યુ સો મચ ફોર હેવિંગ યોર. જી, આપ બંનેનો પણ આભાર અમારી સાથે જોડાઈ અને ખાસ ચર્ચા કરી માર્કેટ પર.